નમસ્કાર, સ્વાગત છે આપનું બુલેટિનમાં. હું છું સમીર. સૌથી પહેલા વાત કરીશું નારાજ એવાલ પેશ ઠાકોરની. કોંગ્રેસમાં તેઓ નારાજ છે અને તેમણે ગુજરાત છોડી દીધું છે. અને આ વચ્ચે સસ્પેન્સ હજુ યથાવત છે કે આખરે અલ્પેશ શું કરશે આગામી સમયની અંદર, કારણ કે જે ઠાકોર સેના સાથે તેમની જે બેઠક થઈ હતી તેમાં તેમના નારાજગીના સુર ફરી એક વખત સામે આવ્યા હતા. 15 દિવસ પહેલાં પણ આપને એ દિવસ યાદ હશે જ્યારે અલ્પેશ ઠાકોર નારાજ થયા હતા. અને હવે સૌની નજર છે ધવલસિંહ ઝાલાન અને અલ્પેશ ઠાકોર પરના નિર્ણયની કે આગામી સમયમાં તેઓ શું કરશે. એટલે કે કોંગ્રેસ અને ઠાકોર સમાજની નજર તેમની પર મંડાયેલી છે. આખરે એ વાતનો ફોડ ધવલસિંહ ઝાલાએ પણ પાડ્યો. ધવલસિંહે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એ વાતનો ખુલાસો કર્યો કે સમાજ સાથેનો અન્યાય ક્યારે સહન નહીં કરવામાં આવે, જે વાત અગાઉ પણ અલ્પેશ ઠાકોર કરી ચૂક્યા હતા પ્રેસ કોન્ફરન્સની અંદર 15 દિવસ પહેલાં. ધવલસિંહે ભાજપમાં જોડાવાની વાત ફગાવી અને કહ્યું કે અલ્પેશ આજે સાંજે ગુજરાત આવશે ત્યારે 3 ધારાસભ્યો સાથે બેસીને નિર્ણય થશે. અને આ સાથે જ તેમણે કહ્યું કે અમારી ઠાકોર સેના અને જનતાનું વિચારવાનું છે, કારણ કે અમે ધારાસભ્યો છીએ અને જનતાએ અમને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યા છે. તેવા સંજોગોની અંદર અમે એ તમામ મતદારો અને ઠાકોર સેના, ક્ષત્રિય ઠાકોર સેના વિશે વિચારવું પડશે કે આગામી સમયમાં અમારે શું કરવું જોઈએ, અમારે કોની સાથે રહેવું જોઈએ. કોર કમિટીનો નિર્ણય અમારા માટે શિરોમાન્ય હોય છે અને કોર કમિટી એવું યોગ્ય લાગશે તો ફરી પણ બેસાડીને ચર્ચા કરવામાં આવશે અને અલ્પેશજી આવે ત્યારબાદ જ આની ચર્ચા થઈ શકે. 3 ધારાસભ્યોની શું નિર્ણય છે, સમાજનો શું નિર્ણય છે એના પર ચિંતા કરે. અલ્પેશ ઠાકોર પોતાનો નિર્ણય નથી લેતા, એ સમાજનો નિર્ણય લે છે. સમાજને કઈ રીતના નુકસાન થઈ રહ્યું છે, સમાજ કઈ રીતના તૂટી રહ્યો છે, સેના કેવી રીતના તૂટી રહી છે એની જો ચિંતા કરતા હોય ને એ પ્રમાણેનો નિર્ણય એનો હરહમેશ રહ્યો છે અને રહેવાનો છે. ત્રણેય ધારાસભ્યો બેસીને જ નિર્ણય લેવાના છે, એ મેં પહેલા પણ આપને કીધું. અલ્પેશજી આવે, એક ધારાસભ્યના ડિસિઝન ઉપર આ વસ્તુની ચર્ચા નથી હોતી. અલ્પેશ ઠાકોર આવે, ભરતજી અને ધવલસિંહ અમે પોતે ત્રણેય જણા બેસીને ચર્ચા કરીશું અને કોર કમિટી સાથે પણ ચર્ચા કરીને નિર્ણય જાહેર કરવાના છે. અલ્પેશ ઠાકોર તમને ગુજરાત છોડ્યું છે તેઓ ક્યાં ગયા છે કોઈને ખબર નથી, પરંતુ આ તરફ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ કહ્યું કે આ નારાજગી બતાવે છે કે કોંગ્રેસ તૂટી રહી છે. સંપર્કમાં કહું છું, બધા અમારા સંપર્કમાં છે, બધા લોકો અમારા સંપર્કમાં છે, અમે ક્યાં ના પાડી છે. પણ અત્યારે કોઈ કોન્ક્રીટ વાત, એવી વાત ભાજપમાં જોડાવાની અમારી પાસે કોઈ વાત નથી. અલ્પેશની નારાજગીના સમાચારો અમે પણ મીડિયા દ્વારા સાંભળીએ છીએ. આ તરફ બહુચરાજીના કોંગ્રેસ ધારાસભ્ય ભરતસિંહ ઠાકોરજીએ કહ્યું કે અલ્પેશ નારાજ જરૂર છે પરંતુ તેઓ ક્યારે પણ કોંગ્રેસ છોડશે નહીં. જે વાત જો ફેલાવવામાં આવતી હોય કે અલ્પેશ ઠાકોર એ કોંગ્રેસ છોડી દેશે તો તે વાતમાં દમ નથી, તેઓ ભાજપમાં ક્યારે પણ જોડાશે નહીં. અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાંથી રાજીનામું નહીં આપે, તમને એવું લાગે છે? અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાંથી રાજીનામું આપશે કે નહીં આપે એ મને નથી ખબર, પણ મને એક એટલું વિશ્વાસ છે કે અલ્પેશ ઠાકોર ભાજપમાં નહીં જોડાય અને હર હંમેશ માટે ઠાકોર સેનાને સમર્પિત રહેશે અને ઠાકોર સેના માટે જીવ આપવા તૈયાર છે અને ઠાકોર સેનાના જે પણ કામો છે, શિક્ષણના, દારૂબંધીના, બેરોજગાર યુવાનોને નોકરીઓ અપાવવાના, ટ્યુશન ક્લાસીસ ચલાવવા, તમામ કાર્યો ઉપર અલ્પેશ ઠાકોર કામ કરવાના છે, ભાજપમાં જોડાવા નથી એ મને પૂરેપૂરો વિશ્વાસ છે. શું અલ્પેશ ઠાકોર કદાચ કોંગ્રેસમાંથી છૂટા થાય તો તમે શું કોંગ્રેસમાંથી રાજીનામું આપશો? ના, એવી કોઈ વાત જ નથી. અત્યારે હું કોઈ કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનો પણ નથી અને ભાજપમાં જોડાવાની કોઈ વાતે નથી. અત્યારે હાલ તો અમારી ઠાકોર સેના પૂરતી વાત છે. ઠાકોર સેનાના યુવાનોને ક્યાંક દુઃખ થયું છે તો એમનું દુઃખ એ અમારું દુઃખ છે, સમજો તમે. એટલે એમનું કે સન્માન ગવાયું હોય તો એમનું સન્માન એ અમારું સન્માન છે, એમની સન્માન જાળવવું એ અમારા અલ્પેશ ઠાકોરની અમારા બધાની જવાબદારી છે. તો એમની જે પણ નારાજગી હશે એ નારાજગી દૂર કરવાના અમે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ અને તમામ પ્રયત્નો કરવામાં અમે સફળ બનીશું અને જે કદાચ સફળ નહીં બને એ જે પણ નિર્ણય કરશે એ નિર્ણયને અમે શિરોમાન્ય ગણીશું. અલ્પેશ ઠાકોર જો કોંગ્રેસનો સાથ છોડી અને તમને કહે તમે પણ મારા સાથે આવો તો શું કરશો, તમારો નિર્ણય શું રહેશે અંગત નિર્ણય? એકચ્યુઅલી કોંગ્રેસમાં રાજીનામું આપવાનો મારો કોઈ નિર્ણય જ નથી અને અલ્પેશ ઠાકોર મને એવું
કહેવાના પણ નથી, કારણ કે અલ્પેશ ઠાકોરને અમે બે ગુરુ ચેલા છીએ. મને વિશ્વાસ છે કે અલ્પેશ ઠાકોર કોઈ વખત ભાજપમાં જોડવાની અમારી સાથે કોઈ વાત પણ નથી થઈ, અને કોંગ્રેસની અંદર શેડો ફાળવાની પણ હજી કોઈ વાત નથી થઈ. પણ આ તો એક કોર કમિટીનો નિર્ણય હતો, અને કોર કમિટી જે નક્કી કરશે એ અમે શિરોમાન્ય ગણવાના છીએ. પણ એટલું તો ચોક્કસ કહીશ કે અલ્પેશ ઠાકોર ભાજપમાં જોડાવાના નથી. કોર કમિટીની વાત કરવા તો અહીંયા જે મહેસાણાના જે શહેર મહેસાણા જિલ્લા પ્રમુખ છે રામજી ઠાકોર, એ પણ કોર કમિટીમાં છે, પણ એમને કોઈ આમંત્રણ આપવાનું નથી, તે પણ હાલ નારાજ છે. તો શું કહેશો એ વિશે, શું કહેશો? રામજીભાઈ ઠાકોર એકચ્યુઅલી મહેસાણા જિલ્લાના પ્રમુખ છે. મહેસાણા જિલ્લાનું સમગ્ર નેતૃત્વ અત્યારે હાલ ઠાકોર સેનાનું સંભાળી રહ્યા છે, અમારા વડીલ છે અને સમાજનું એક આગેવાન પણ છે. અને કોર કમિટીની અંદર પ્રદેશના હોદ્દેદારો હોય છે, અને રામજીભાઈ તો મહેસાણા જિલ્લાના પ્રમુખ છે. કોર કમિટી પ્રદેશના હોદ્દેદારોની બનાવેલી હોય છે, અને એ કોર કમિટીની અંદર કદાચ રાત્રે આ અમદાવાદની અંદર જે તમે વાત કરી એમ કોર કમિટી મળી હતી, અને કદાચ રામજીભાઈને જાણ નહીં હોય, પણ રામજીભાઈ પણ ઠાકોર સેના સાથે જોડાયેલા છે. એમને ઠાકોર સેનાથી કોઈ પણ જાતનું મન દુઃખ નથી, અને હંમેશ માટે ઠાકોર સેના સાથે જ રહેશે, ઠાકોર સેના માટે હંમેશ માટે કામ કરશે. છેલ્લો પ્રશ્ન, આગામી દિવસોમાં શું રણનીતિ હશે ઠાકોર સેનાની અને તમારી? રણનીતિનો મતલબ કે રણનીતિ તો અમે ઠાકોર સેના જ ચલાવવાના છીએ. કોંગ્રેસની અંદર ધારાસભ્ય છીએ, કોંગ્રેસના કામ કરીએ છીએ. એના સિવાય ઠાકોર સેનાનું કામ સારી રીતે ચાલે એના માટે અમે કામ કરવાના છીએ. જી, આ હતા બહુચરાજીના ધારાસભ્ય, જેમને કીધું હતું કે અમે કોંગ્રેસ સાથે છીએ અને કોંગ્રેસ સાથે રહેવાના છે, અને અલ્પેશ ઠાકોર હાલ એવી કોઈ વાત નથી કે તેઓ કોંગ્રેસ છોડશે. કેતન પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, મહેસાણા. તો નારાજગીની અટકળો જે ચાલી રહી છે અને સાથોસાથ કોંગ્રેસ છોડવાની પણ જે અટકળો ચાલી રહી છે, તેવા સંજોગોની અંદર કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ તેમની પ્રતિક્રિયા આપી. મનીષ દોશીએ કહ્યું કે જે વાતો ચાલી રહી છે મીડિયાની અંદર કે અલ્પેશ ઠાકોર નારા ચાલી રહ્યા છે, તેઓ કોંગ્રેસ છોડવાના છે, પરંતુ તેવું નથી. અલ્પેશ ઠાકોરને કોઈ પણ રીતે મનાવી લેવામાં આવશે, તેમનું માન સન્માન જાળવવામાં આવશે. મીડિયામાં પ્રકાશિત અહેવાલ મુદ્દે મનીષ દોશીએ કહ્યું કે જો એવી કોઈ નારાજગી હશે, કોઈ મુદ્દે અલ્પેશ ઠાકોર નારાજ હશે, તો તેમને મનાવવાના પૂરેપૂરા પ્રયત્ન કરવામાં આવશે, કારણ કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસના સંપર્કમાં છે અને તેને મનાવવાની જવાબદારી કોંગ્રેસની છે. અલ્પેશભાઈ સહિત તમામ આગેવાનો કાર્યકર્તાઓ તમામને માન સન્માન આપે છે, અને માન સન્માન સાથે જ તેમને જવાબદારી પણ આપવામાં આવી છે. એટલે મને એમ લાગે છે કે આ ઘણી વખત મીડિયામાં જે અહેવાલો પ્રકાશિત થઈ રહ્યા છે એ અહેવાલોમાંથી ઘણી બધી વસ્તુઓ અલગ પ્રકારની હોય છે, અને અલ્પેશભાઈ સાથે અમારું નેતૃત્વ પણ સંપર્કમાં, અમારા પ્રભારી શ્રી રાજીવ સાતવજીએ પણ એ બાબતે મીડિયા સમક્ષ વાત કરી છે, અને અલ્પેશભાઈ સહિતના તમામ લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનને દૂર કરીને કોંગ્રેસનું પ્રજાલક્ષી શાસન, જેમાં ખેડૂતોનો અવાજ સંભળાતો હોય, કચરાયેલા વર્ગનું, શોષિત પીડિત દલિત સહિત તમામ બક્ષીપંચ સમાજનો અવાજ સંભળાય તેવું શાસન કઈ રીતે બને તે દિશામાં સૌ કામે લાગી ગયા છે. તો જે પ્રકારના નારાજગીના જે સમાચાર જે આવી રહ્યા છે, તે સમયે ભાવના ધારાસભ્ય કોંગ્રેસના જે કિરીટભાઈ ઠાકોરે કહ્યું કે જો એવી કોઈ નારાજગી હોય તો પછી એ કોંગ્રેસના જે ધારાસભ્યો છે તેમણે તેમની સાથે વાતચીત કરવી જોઈએ, હાઈકમાન્ડ સાથે વાતચીત કરવી જોઈએ, કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ સાથે વાતચીત કરવી જોઈએ, અને જે પણ કોઈ મુદ્દે નારાજગી હોય તો તેનો એ સલાહ સૂચન દ્વારા એ તેનું નિરાકરણ લાવવાની જરૂર છે. કારણ કે ગિરિબેન ઠાકોરનું પણ જોવા મળ્યું હતું કે તેઓ ઘણા લાંબા સમયથી તેમણે કોંગ્રેસની સાથે પણ પોતાની નારાજગી બતાવી હતી, અને તેવા સંજોગની અંદર તેમણે કહ્યું કે જે રાજીનામાની વાત ચાલી રહી છે તે અલ્પેશ ઠાકોરને તેમના વિરોધીઓ દ્વારા બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય, તેમની સાથે વાત કરીશું. ગેનીબેન, અલ્પેશભાઈ ઠાકોર આજે રાજીનામું આપી રહ્યા છે, શું કહેશો મામલે? અલ્પેશભાઈ રાજીનામું આપી રહ્યા છે કે નથી આપી રહ્યા એ મને ઓફિશિયલી કોઈ ખબર નથી, અને વારંવાર એમને બદનામ કરવા માટે એમના વિરોધીઓ છેલ્લા 6-8 મહિનાથી મહિનામાં 15 દિવસે એક વખત આ વાત મીડિયા સમક્ષ, ને એમની ક્રેડિટ કઈ રીતે ઓછી થાય એ છેલ્લા 6-8 મહિનાથી સતત આને મીડિયા ટ્રાયલ બનાવેલો છે. એટલે જ્યારે જાય ત્યારે એને સાચું માની શકાય, બાકી જ્યાં સુધી એ પાર્ટી છોડીને વિધિવત રાજીનામું ના આપે ત્યાં સુધી એના એમના માટે અમારા માટે કંઈ કોમેન્ટ કરવી વ્યાજબી નથી. આપ માનો છો કે અલ્પેશ ઠાકોરને બદનામ કરવામાં આવી રહ્યા છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાની ઠાકોર સેનાએ ઉમેદવારી નોંધાવી છે લોકસભાની ચૂંટણીમાં, કોંગ્રેસ સામે લડી રહ્યા છે, શું કહેશો?
બનાસકાંઠામાં ઠાકોર સેનાએ ઉમેદવારી નોંધાવી હોય અને અલ્પેશભાઈએ જ નોંધાવી છે અને એમના કહેવાથી એમણે ઉમેદવારી કરી છે એ અમારા જાણમાં કાંઈ આવ્યું નથી. એ વિગતની પણ મને ખબર નથી. આપણે ઘરમાં પરિવાર હોય, પાંચ જણાનો પરિવાર હોય, એમાં એકાદ છોકરો આપણું કીધું નથી માનતું. એમાં આ સેનામાં હજારો યુવાનો સામેલ છે, બધા જ અલ્પેશભાઈને આ કીધા પ્રમાણે ચાલતા હોય. ઘણીવાર એમના પણ સંગઠનનો આ માહિતી ઘણા બધા માણસોએ છૂટા પડી એમના વિચારો સાથે સેટ ના થાય તો અલગ થયા છે. એટલે એ પૈકીનું કદાચ આ એક હોય તો મને ખબર નથી, પણ એ જેતી વખતે હમણે બે ત્રણ દિવસમાં દૂધનું દૂધને પાણીનું પાણું થઈ જશે. એના ઉમેદવાર સ્વરૂપ ઠાકોર અને કોંગ્રેસ જે ઠાકોર સેના જે ટોચના નેતાઓ છે તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે અલ્પેશભાઈ ઠાકોર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનો પ્રચાર કરવા માટે નહીં આવે ને ઠાકોર સેનાનો પ્રચાર કરશે. શું કહેશો મમ્મી? હવે એમણે જે કંઈ એમના સંગઠન પાસે વાત મૂકી હોય તો એ વિગતથી મને ખબર નથી ઓફિશિયલી. અને જ્યારે ભાજપનો પ્રચાર અને કોંગ્રેસનો પ્રચાર કરવા આવે કે સેનાનો જ્યારે આવશે ત્યારે આપણે એમના માટે જે કંઈ કોમેન્ટ કરવાની છે એ કરશું. શું લાગે છે કોંગ્રેસમાંથી રાજીનામું અલ્પેશભાઈ ઠાકોર આપશે તો પાટણ અને બનાસકાંઠા સીટ પર કેટલો અસર રહેશે? એ હવે આવનાર સમયની અંદર 23 તારીખે મતદાન છે અને મતદારોનો મિજાજ એ અત્યારે દેશના વડાપ્રધાન રાહુલજીને લોકો તમામ સમાજો જોવા માગે છે અને એની અંદર ગરીબોની સરકાર લાવવા માટે કોંગ્રેસ વિચારધારિત જે ઠાકોરો છે અને ઠાકોર સમાજ છે એ પણ હું માનું ત્યાં સુધી આ ભાજપના વહીવટથી કંટાળી ગયા છે. ભાજપની અંદર અત્યારે જે કંઈ ઠાકોર ધારાસભ્યો હોય કે હોદ્દેદારો હોય એમની હાલત કેવી છે એ વેદના અમારી પાસે ઠલવે છે ત્યારે અમને ખબર હોય છે. એને લીધે એના કરતાં તો કોંગ્રેસનું નેતૃત્વ એ ઠાકોરો કરે છે અને સમગ્ર ગુજરાતનું નેતૃત્વ ઠાકોરો કરતા હોય ત્યારે ઠાકોર સમાજની કોંગ્રેસ પાર્ટી માટે વિશેષ જવાબદારી થાય છે. અલ્પેશને મનાવવા માટેના પ્રયત્ન એ ચારે બાજુથી થઈ રહ્યા છે અને આ યાદીમાં નામ જોડાયું છે હાર્દિક પટેલનું. હાર્દિક પટેલનું જોકે માનવું છે કે અલ્પેશે ક્યારે પણ કોંગ્રેસ નહીં છોડે અને પાર્ટી તેમને મનાવવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરી રહી છે. પાર્ટી કોંગ્રેસના ધારાસભ્યો કાર્યકર્તાઓ અને હોદ્દેદારોનો તોડવાનો પ્રયાસ કરે છે અને જ્યાં સુધી હું માનું છું તો એવી અલ્પેશ ઠાકોરની કોઈ વાત નથી. ગઈકાલે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીના તમામ હોદ્દેદારોએ વાત કરી હતી, આજે પણ હું સાંજે મળવાનો પ્રયાસ કરવાનો છું. તો ઠાકોર સેનાએ ભલે અલ્પેશ ઠાકોરને 24 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હોય પરંતુ એ વાત જરૂરથી માનવામાં આવી રહી છે કે અલ્પેશ ઠાકોર નારાજ છે અને એ વાત તો સંકેત 15 દિવસ પહેલાં એટલે કે 27 માર્ચે અલ્પેશ ઠાકોરે એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપી દીધો હતો અને તેમણે કહ્યું કે તેમના સમાજને જો અન્યાય થશે તો તે વાત તેઓ બિલકુલ ચલાવી લેશે નહીં. કારણ કે ઠાકોર સેનાના કહેવાથી જે તેઓ જે કોંગ્રેસમાં જોડાયા હતા અને તેઓ ઠાકોર સેના સહિતના જે લોકો જે છે તેમની જે જનતા જે છે પ્રજા માટે તેઓ કામ કરવા માટે તેઓ રાજકારણમાં પ્રવેશ્યા હતા. આમ ન્યૂઝ 18 ગુજરાતી પર બોલતા એ વાતનું અલ્પેશ ઠાકોરે 27 માર્ચે ઘટસ્ફોટ કર્યો હતો કે જો તેમને બદનામ કરવાની કોશિશ કરવામાં આવશે તો જરૂર પડે તો એ તમામ લોકોના તેઓ નામ લેશે, એ તમામ લોકોને ખુલ્લા પાડશે. એટલું જ નહીં, અલ્પેશે સમાજની વાતને આગળ ધરતા એ વાત પણ કહી હતી કે જો સમાજનું સોમાન નહીં જળવાય તો તેઓ ચૂપ ક્યારે પણ નહીં બેસે. તો આખરે તેમ કોના નામ ખુલ્લા પાડવા માટે એ વાતનો સંકેત આપ્યો હતો, કોણ કોણ તેમને નારાજ કરી રહ્યા છે તેમની વાત માનવા માટે તૈયાર નથી. કારણ કે અલ્પેશ માનું છે કે તેમને કોંગ્રેસમાં તો આવી ગયા છે પરંતુ તેમને કોરાણે મૂકી દેવામાં આવ્યા છે. સત્તા લાલસા હોત તો અલ્પેશ ઠાકોર અહીંના બેઠો હોત. અમે તો સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો છે, એક વિચારધારાનો રસ્તો પસંદ કર્યો છે, જરૂર પડશે એવા નામ પણ જાહેર કરીશું. જ્યારે મને એવું લાગશે કે મારું સ્વાભિમાન અને સન્માન મારા લોકોનું નથી જળવાતું અને એ બધાની સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે અલ્પેશ ઠાકોર ચૂપ નહીં બેસી શકે. તો અલ્પેશની નારાજગીનો જે સૂર જે છે તે વાત એટલી હદે ફેલાઈ ચૂકી છે કે હવે અપક્ષ ઉમેદવાર છે ઠાકોર સેનાના સ્વરૂપે ઠાકોર, તેમણે પણ કહ્યું કે અલ્પેશ ઠાકોર એ સમાજ માટે કામ કરવા માટે તમને હંમેશા ઉત્સુકતા દાખવી છે, તમને તત્પરતા દાખવી છે અને અલ્પેશ ઠાકોર જો નારાજ હોય તો સમગ્ર ક્ષત્રિય ઠાકોર સેના પણ તેમની પડખે છે. લોકસભા બેઠકના ઠાકોર સેનાના ઉમેદવાર અને ઠાકોર સેનાના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ સ્વરૂપ ઠાકોર તેમની સાથે વાત કરીશું. સ્વરૂપભાઈ, શા માટે અલ્પેશભાઈ ઠાકોર નારાજ છે અને શા માટે આજે રાજીનામું આપી રહ્યા છે? અલ્પેશભાઈ ઠાકોર નારાજ એ માટે છે કે
સમગ્ર કોંગ્રેસની અંદર જ્યારે જોડાયા ત્યારે અમે સમર્થન બહુ મોટી સંખ્યામાં 8-10 લાખ લોકોએ આપ્યું હતું અને એનું રિઝલ્ટ પણ અમે વિધાનસભાની અંદર આપ્યું હતું. પણ છતાં રિઝલ્ટ આપ્યા છતાં કોંગ્રેસે અમારી અવગણના કરી છે, જે અમારે સંતોષવામાં અમને નથી આવ્યા. અમને ક્યાંય પણ પૂછવામાં નથી આવ્યું કે જે કોઈ નિર્ણય લેવામાં આવે એ નિર્ણય પણ અમને પૂછવામાં નથી આવતા. એના માટે અમારે ન છૂટકીએ વારંવાર રજૂઆતો કરવા છતાં અમને કોઈ ન્યાય નથી મળ્યો. એના માટે અમારે નિર્ણય લેવો પડ્યો છે. કેવી રીતે તમારી અવગણના કરવામાં આવી છે, શેના માટે તમને પૂછવામાં નથી આવ્યું? દાખલા તરીકે જે આ લોકસભાનું બનાસકાંઠા લોકસભા લડવાની હતી ત્યારે અમને ઉમેદવાર વિશે બિલકુલ અમને પૂછવામાં આવી જ નથી. ઠાકોર સેનામાંથી ઉમેદવારો ઉભા રાખવાના તક શું હતા, માંગણી શું હતી ઠાકોર સેના? મારી માંગણી એ જ હતી કે સતત અમે 55-60 વર્ષથી લોકસભાની અંદર બનાસકાંઠાની અંદર અમે કોઈ દિવસ ઉમેદવારી અમારે ઉમેદવાર આવ્યો જ નથી. છતાં આ વખતે અમે અમારા બનાસકાંઠાની અંદર 3.5 લાખ વોટ હોવા છતાં અમે ઉમેદવારી નોંધાવી હતી. અમે નામ પણ આપ્યા હતા અમારા પીનાબેન ઠાકોરના અને ભાઈ ઇતરકોમમાંથી ગુવાભાઈનું હતું નામ, દિનેશભાઈ ગઢવીનું નામ હતું. એમને કોઈને અન્યાય, દરેકને અન્યાય, કોઈને ટિકિટ આપવામાં નથી આવી ઇતર કોમમાં પણ. એટલા માટે અમે આ લોકસભાની વાત કરો, લોકસભામાં પાટણમાં પણ ઠાકોર સમાજના આગેવાન જગદીશભાઈ ઠાકોરને ટિકિટ આપી છે. બનાસકાંઠાની વાત કરો તો અહીંયા ગેનીબેન ઠાકોર છે, કોંગ્રેસના ધારાસભ્ય. પછી અલ્પેશ ઠાકોરને પણ ટિકિટ આપી હતી, પીનાબેન ઠાકોર હાલમાં જિલ્લા પંચાયતના પ્રમુખ છે. તો કઈ રીતે અવગણના તમે કઈ રીતે માનો છો? કોઈ વાતની અંદર અમને પૂછવામાં નથી આવ્યું. ઠાકોર સેને આટલું સમર્થન આપ્યું છતાં અમને ક્યાંય પણ સેન્સ અમારા લેવામાં નથી આવતા, એ મોટી. તો એક વર્ગ એવું છે કે જે અલ્પેશ ઠાકોરને મનાવવા માટે પડ્યો છે, તો બીજી બાજુ રોયલ ક્ષત્રિય સેનાના જે પ્રમુખ છે રમેશજી ઠાકોર, તેમણે કહ્યું કે અલ્પેશ ઠાકોર એ રાજનીતિ કરી રહ્યા છે, ઠાકોર સમાજે અલ્પેશથી નારાજ છે. ક્ષત્રિય ઠાકોર સેનાની ગઈકાલે કોર કમિટી મળેલી અને કોર કમિટીની અંદર નિર્ણય લેવામાં આવેલો કે અલ્પેશ ઠાકોર આગામી 24 કલાકની અંદર કોંગ્રેસના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપશે. ત્યારે ક્ષત્રિય ઠાકોર સેનાની અંદરથી જ અલગ થઈ અને રોયલ ઠાકોર સેના બનાવનાર આપણી સાથે તમામ જે સભ્યો છે તે છે, રમેશભાઈ છે તેમના પ્રમુખ છે, તેમની સાથે જ આપણે વાત કરીએ. રમેશભાઈ, જે રીતે ગઈકાલે આ ઠાકોર સેનાની કોર કમિટી મળેલી અને અલ્પેશ ઠાકોર આવું કોંગ્રેસની અંદરથી રાજીનામું આપશે, લાગે છે કે આ રાજકીય મહત્વકાંક્ષા એમની છે, મંત્રી બનવાની જે મહત્વકાંક્ષા છે એ જ કારણોસર આ પ્રકારના જે વાતો છે તે સામે આવે છે અને વારંવાર ભાજપમાં જોડાય એવી વાતો આવે છે? મીડિયાવાળા મિત્રો આવે છે, સવાલ પૂછેલો જવાબ આપવો પડે છે. બાકી અમે રોયલ ક્ષત્રિય ઠાકોર સેના સિવાય બીજું કોઈ વિચારતા જ નથી અને સમાજનું હિત કેવી રીતે કરવું રોયલ ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી આ બધા પ્રયત્નો અમે કરવા જ ઈચ્છી રહ્યા છીએ. બાકી અમે બીજી કોઈ વાતમાં પડવા માંગતા નથી, પણ આપ આવ્યા છો તો જવાબ આપું છું કે કાલે એમની એવું કહેતા હતા કે મારી કોર કમિટી નિર્ણય લીધો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં મને એવી એટલી ખબર પડે છે કે અલ્પેશ ઠાકોરના કહેવા સિવાય કોઈની તાકાત નથી કે એમનો એક પણ હોદ્દેદાર એક પણ નિર્ણય લઈ શકે, એક પણ અવાજ કરી શકે, આટલી મને ખબર છે. જે તે કાલે એમની કારોબારી બોલાવી હતી, કારોબારીમાં નહીં પણ કોરીબારી હતી એમ કે એની અંદર કોઈ હોદ્દેદારો લગભગ હતા જ નહીં. આમ લોકો